ओम श्री गणेशाय नमः। भक्तों, आजना आ वीडियो में आपणे भगवान श्री स्वामीनारायणे कच्छ प्रदेश में पंचतीर्थी जे यात्रा करेली छे ते कया कया गामों प्रसादीना छे तथा प्रसादी स्वरूप त्या कई कई चीज वस्तु छे ते विषे आपणे धनुर्मास अंतर्गत आ कथा में जाणीशुं। कच्छ में श्री स्वामीनारायण भगवान सवन 1861 थी सवन 1968 सुधी एम 7 वर्ष विचरेला छे अने पोताना भक्त ने सुख आपेला छे। जे जे गामों में श्रीजी महाराज पधारेला छे ते ते गामोना प्रसादीना स्थळोनी यादी आ प्रमाणे छे। कच्छ देशनी पंचतीर्थी यात्रा। सौथी पहेला भीमाशर, जेने भुटकिया भीमाशर कहेवामां आवे छे, तळाव प्रसादीनुं छे, तेमां श्रीजी महाराजे स्नान करेलुं छे। वांडियुं, त्यां तळाव प्रसादीनुं छे, तेमां संतो साथे श्रीजी महाराजे स्नान करेलुं छे। एक वक्त श्रीजी महाराज गढ़पुर थी कच्छ देश में आवेल गाम वांडिया पधारता था। ते गाम में 7 जन्म थी ब्रह्मचर्य व्रत पाळनारा पांचा नाम वाला ब्राह्मण तथा तेमनी स्त्री रहता था। तेमने पोतानु दर्शन आपवानी इच्छा थी श्रीजी महाराज त्यां जता था। ते रस्ता में जता चोर मळ्या त्यारे श्रीजीए चोरोनी सुखड़ी मुकुंद ब्रह्मचारी पासेथी अपावी दीधी। पछी रस्ता में चालता श्रीजी ने भूख लागवाथी तेमने मुकुंद ब्रह्मचारी पासे खावानुं मांग्युं। त्यारे ब्रह्मचारीए कह्युं, जे चोर मळ्या ते वखते तो दानेश्वरीना दीकरा थया अने बधुं खावानुं अपावी दीधुं अने हवे खावानुं मांगो छो माटे हवे मारो अंगूठो खाओ। आवो मुकुंद ब्रह्मचारीनुं वचन सांभळीने श्रीजी कहे, अमाराथी खाधा विना चालशे नहीं, एम कहीने श्रीजी महाराज रस्तामां बैठा। तेटलामां एक गाड़ू लई कोईक आव्युं। तेणे ब्रह्मचारीए कह्युं, जे आ नाना महाराज चालता थाकी गया छे, वड़ी मांदा छे, माटे तमारा गाड़ा में बेसाड़ो तो तमने पुण्य थशे। आवुं ब्रह्मचारीनुं वचन सांभळीने श्रीजी महाराज ने ते गाड़ावाड़ाए पोताना गाड़ा में बेसाड़िया ने ब्रह्मचारी गाड़ा पछवाड़े चालता आवता हता, तेथी गाड़ानी संगाथे न चाली सकवाथी पछवाड़े रही गया। त्यारे श्रीजीए गाड़ा में आखा ब्रह्मांडनो भार मूक्यो जेथी गाड़ाना बळदिया चाली सकता नथी अने गाड़ू पण न चाल्युं। त्यारे श्रीजी गाड़ा वाहनने कहे, पाछळ चाल्यो आवतो बावो कामण टूमणनो छे, तेने तमो जो गाड़ामां बेसाड़शो तो ज तमारुं गाड़ू चालशे अने बेसे नहीं तो तमो प्राणे बेसाड़जो। त्यारे अहींथी गाड़ू चलावो होय तो अने ते बावो गाड़ामां बेसशे के तुरंत गाड़ू चालतुं थशे। आवुं श्रीजीए शीखव्युं। तेथी ब्रह्मचारी आव्या के तुरंत गाड़ावाळाए गाड़ामां बेसवा कह्युं, पण ब्रह्मचारी गाड़ामां बेसवानी ना पाड़ता हता, पण आग्रहथी बेसाड्या के तुरंत गाड़ू चालवा लाग्युं। એટલે શ્રીજી ગાડાવાને કહે, જુઓ તમે ગડા બાવાને ગાડામાં બેસાડે કે ગાડું ચાલતું થયું? પછી રસ્તામાં શ્રીજીએ ગાડાવાળાને પૂછ્યું કે તમારું નામ શું છે? ત્યારે ગાડાવાળાએ કહ્યું કે જે મારું નામ કરશનદાસ છે અને હું પટેલ છું। આવી રીતે જાણ્યા પછી થોડા સમયમાં વાંડિયા ગામ આવવાથી પટેલે શ્રીજીને કહ્યું કે તમારે બીજે ગામ જવું હોય તો ઉતરી જાઓ। ત્યારે શ્રીજી કહે કે અમારે તો તમારા ગામમાં રાત રહેવું છે, માટે તમારા ગામની ધર્મશાળામાં અમને લઈ જાઓ। ધર્મશાળા આગળ અમે ગાડામાંથી ઉતરી જઈશું। આ વચન સાંભળીને પટેલે ધર્મશાળા પાસે ગાડું લઈ જઈને તેમને ઉતરવાનું કહ્યું। ત્યારે બ્રહ્મચારી નીચે ઉતર્યાને મહારાજ પટેલને કહે, તમારું ગાડું છોડીને ધર્મશાળાના પગથિયે પાછલો ભાગ અડાડો એટલે હું ઉતરી જઈશ। પછી પટેલે તેમ કર્યું। ત્યારે શ્રીજી ઉતર્યા અને પટેલ ગાડું લઈને પોતાને ઘેર ગયા। પછી શ્રીજી બ્રહ્મચારીને કહે, ભૂખ લાગી છે, માટે ગામમાં કરશનદાસ પટેલને ત્યાં જાઓ, એ જમવાનું આપશે। આવું શ્રીજીનું વચન સાંભળીને બ્રહ્મચારી પટેલને ઘેર ગયા। ત્યાં પટેલને કહે, અમારા મહારાજને ભૂખ લાગી છે, માટે ખાવાનું અમને બ્રાહ્મણને જોઈને તેવું આપો। પછી પટેલ બ્રહ્મચારીને લઈને પોતાના ઘોરને ત્યાં જઈને રાત્રિએ છોકરા માટે ઢાંકી મૂકેલી ખીચડીને દૂધ આપ્યું। બ્રહ્મચારી લઈને ધર્મશાળામાં આવ્યાને પટેલ પોતાને ઘેર ગયા અને શ્રીજીને ખીચડીને દૂધ બ્રહ્મચારીએ જમો આપ્યું। ત્યારે બ્રહ્મચારીએ શ્રીજીને કહે કે આ ખીચડીને દૂધ કોઈના પ્રારબ્ધનું છે, માટે અમે ખાઈશું નહીં, માટે જેને ઘેરથી લાવ્યા હોય તેને આપી આવો। તે સાંભળીને બ્રહ્મચારીએ પાંચા બ્રાહ્મણને ઘેરજી ખીચડીને દૂધ પાછું આપીને કહ્યું, જે અમારા મહારાજે આ કોઈના પ્રારબ્ધનું હતું જેથી ખાધું નથી। બ્રહ્મચારી ધર્મશાળામાં બ્રાહ્મણે આપેલી સુખડી લઈને આવ્યા અને સુખડી ખાઈને પાણી પીને શ્રીજી તથા બ્રહ્મચારી સૂઈ ગયા। પછી ખીચડીને દૂધ છોકરાને સવારે ખાવા માટે ઢાંક્યું હતું તે સંકલ્પ મહારાજે જાણ્યો, તેથી પાંચા બ્રાહ્મણના મનમાં નિશ્ચય થયો, જે જે મહારાજ ધર્મશાળામાં ઉતર્યા છે તે ભગવાન છે।
એમ પોતાની સ્ત્રીને બ્રાહ્મણ કહેતો હતો ને હવેલા મહારાજ સવારે રહે તો આપણે ઘેર રસોઈ કરીને જમાડીશું। આવો સંકલ્પ રાત્રિએ કરીને સૂઈ ગયા। પછી સવારના 4 વાગે બ્રહ્મચારી ઉઠ્યા અને શ્રીજીને કહે, જાગો, આપણે આ ગામથી ઠંડા પહોરમાં ચાલીએ તો 2-4 ગાઉ સૂર્ય ઉગ્યા પહેલા જવાય। ત્યારે શ્રીજી કહે, આ ગામમાં બ્રાહ્મણને ઘેર ખાંડના લાડુ જમીને સાંજના પહોરમાં ચાલશું, અગર બીજે દિવસે સવારે ચાલીશું। એમ બ્રહ્મચારી કહીને સ્નાનાદિક ક્રિયા પરવાળી પૂજા કરતા હતા ત્યાં પાંચો બ્રાહ્મણ ધર્મશાળામાં આવ્યો। એ શ્રીજી મહારાજને નમસ્કાર કરીને કહેતો હતો, જે મારે ઘેર જમવા પધારો, હું રસોઈ કરાવું। તેવું બ્રાહ્મણ વચન સાંભળીને મહારાજે હા પાડીને 10 વાગે બ્રહ્મચારી સહિત શ્રીજી બ્રાહ્મણને ઘેર જમવા પધાર્યા। ત્યાં ફરીથી સ્નાન કરી પિતાંબર એક પહેરીને તથા એક ઉઠીને પાટલા ઉપર બ્રહ્મચારી સાથે જમવા બેઠા। બ્રાહ્મણે 2 હાથમાં લાડુ, શાક, ભજીયા, અથાણું, ચટણી, દાળ, ભાત, રાયતા વગેરે પીરસીને શ્રીજી મહારાજ તથા બ્રહ્મચારીની આગળ બીજા પાટલા ઉપર મૂક્યા અને શ્રીજી મહારાજ તથા બ્રહ્મચારી જમવા લાગ્યા અને પાંચો બ્રાહ્મણ પોતાની સ્ત્રી સહિત શ્રીજીના દર્શન કરવા તથા ત્યાં શ્રીજીની ઈચ્છાથી બંને જણને સમાધિ થઈ અને અક્ષરધામમાં જે મૂર્તિ પોતાને ઘેર જમે છે તે જ મૂર્તિના દર્શન થયા, જેથી બંને જણ આનંદ પામ્યા। પછી સમાધિમાંથી દેહમાં આવ્યા અને શ્રીજીને પાંચા બ્રાહ્મણે દંડવટ પ્રણામ કર્યા અને સ્ત્રીએ પંચાંગ પ્રણામ કર્યા અને પાસે બેસીને દર્શન કરતા હતા। તેટલામાં શ્રીજી મહારાજ જમીને ચડું કરીને મુખવાસ લઈને પલંગ ઉપર બિરાજમાન થયા અને બ્રાહ્મણને ચંદનફૂળ રૂપિયાથી ભેટ વિગેરીને શ્રીજી મહારાજની પૂજા કરી, આરતી કરી, પ્રાર્થના કરીને શ્રીજીને હાથે વર્તમાન ધરી, કંઠી પહેરી સત્સંગી થઈ પ્રગટ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણનું ભજન બંને જણ કરતા હતા। પછી શ્રીજી મહારાજ પાંચા બ્રાહ્મણને ઘેરથી ધર્મશાળામાં ગયા અને સ્ત્રી પુરુષ છોકરા સહિત શ્રીજીનો પ્રસાદ જમતા હતા અને પોતાના યજમાન કરશનદાસ પટેલને પ્રસાદી આપવા બ્રાહ્મણે તેમને ઘેર જઈને આપીને ઉપરની સમાધિ વિગેની વાત કરતા પૂર્વત આવેલા મહારાજ પોતે ભગવાન છે તેમનો આશરો કરીને અમોએ તેમનું ભજન કરવા માટે તેમના સત્સંગી થયા છે। આટલી વાત સાંભળવાથી અને શ્રીજીનો પ્રસાદ જમવાથી કરશન પટેલને સંકલ્પ કર્યો કે જો મહારાજ આજ આપણા ગામમાં રહે તો મારે ઘેર રસોઈ કરીને કાલે જ જમાડીશ ને હું પણ સત્સંગી થઈશ। આવો પટેલનો સંકલ્પ જાણીને શ્રીજીને ગામમાં રોકાયા। પછી સાંજે ગોર સહિત કરશન પટેલ ધર્મશાળામાં આવ્યા અને શ્રીજીને નમસ્કાર કરીને તેમની પાસે બેસીને પટેલે પોતાને ઘેર જમવા માટે પધારવાની વિનંતી કરી, જેથી બીજે દિવસે પોતાના ગોર પાસે રસોઈ કરાવીને શ્રીજીને બ્રહ્મચારી સહિત જમવા માટે પટેલ ધર્મશાળામાં જઈને પોતાને ઘેર બોલાવી લાવ્યા અને શ્રીજીને ખાટલા ઉપર બિરાજમાન કર્યા। પછી શ્રીજી તથા બ્રહ્મચારી સ્નાન કરી પિતાંબર પહેરીને તથા ઉઠીને પાટલા ઉપર જમવા બેઠા। બ્રાહ્મણે થાળી પીરસીને શ્રીજીને જમવા મૂક્યો। પછી બ્રહ્મચારી સહિત જમવા બેઠેલા શ્રીજીના સમીપમાં પટેલ દર્શન કરવા સ્ત્રી સહિત બેઠા। તેટલામાં શ્રીજીની ઈચ્છાથી સ્ત્રી સહિત પટેલને સમાધિ થઈ। તેઓ બંને ગોલોક ધામમાં ગયા। ત્યાં શ્રીકૃષ્ણ ભગવાનને બંને જણને કહ્યું કે તમારો આત્યંતિક મોક્ષ કરવો હોય તો તમારે ઘેર આવેલા પ્રત્યક્ષ ભગવાન શ્રી સ્વામિનારાયણ છે, તેમને હાથે વર્તમાન ધારી કંઠી પહેરી સત્સંગીથી તેમનું ભજન કરશું તો આપને મોક્ષ થશે। આવું શ્રીકૃષ્ણ ભગવાનનું વચન સાંભળીને સમાધિથી દેહમાં આવ્યા ત્યારે શ્રીજી મહારાજને દંડવટ પ્રણામ કરવા પ્રસન્નદાસ પટેલે કર્યા અને સત્સ્ત્રીએ પંચાંગ પ્રણામ કર્યા બાદ શ્રીજી મહારાજનો આશ્રય કરી વર્તમાન ધારી કંઠી પહેરી સત્સંગીથી પ્રગટ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણનું ભજન સ્ત્રી પુરુષે જીવંત પર્યંત કર્યું। આવી રીતે વાંઢિયા ગામમાં જઈને શ્રીજી મહારાજે પાંચા બ્રાહ્મણને તથા કરશનદાસ પટેલને પોતાનું દર્શન પૂર્વના પુણ્ય કરીને આપ્યું। તે દર્શન દઈને પોતાની મૂર્તિનો નિશ્ચય કરાવીને સત્સંગી કરીને તે ગામથી શ્રીજી મહારાજ મુકુંદ બ્રહ્મચારી સહિત ગઢપુર આવતા હતા। શ્રીપતિં શ્રીધરં સર્વદેવેશ્વરં ભક્તિધારમાત્મજં વાસુદેવં હરિમાધવં કેશવં કામદં કારણં સ્વામિનારાયણં નીલકંઠં ભજે। સ્વામિનારાયણ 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 બોલો શ્રી સહજાનંદ સ્વામી મહારાજની જય, બોલો શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ઘનશ્યામ મહારાજની જય।